અક્ષર એજ્યુકેશનની YouTube ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે જોવાનું છે ચેપ્ટર નંબર 9 વિજ્ઞાનની અંદર, ચેપ્ટર નંબર 9 પ્રાણીઓની અંદર પ્રજનન. તો એની અંદર આપણે આજે જે ટોપિક જોશું એ છે સ્ત્રીનું પ્રજનન તંત્ર. તો આજે આપણે નવા ટોપિકની શરૂઆત કરીએ છીએ. તો સ્ત્રીનું પ્રજનન તંત્ર. પહેલા તો સ્ત્રીના પ્રજનન તંત્રની આકૃતિ કઈ રીતની આવે છે એ પહેલા જોશું અને ત્યાર પછી આપણે એના વિશેની સમજ જોશું. તો સ્ટાર્ટિંગમાં હું દોરું છું અહીંયા આકૃતિ સ્ત્રીના પ્રજનન તંત્રની. તો આ જે દર્શાવેલું છે સ્ત્રીનું પ્રજનન તંત્ર છે. એની બંને સાઈડ જે નળી જેવી રચના દેખાય છે એને આપણે કહીએ છીએ ફેલોપિયન નલિકા, એટલે કે અંડવાહિની. તો સ્ત્રીના પ્રજનન તંત્રનું જે મુખ્ય અંગ છે બંને બાજુ આવેલા અંડપિંડ છે. અહીંયા તમે જોઈ શકો છો બંને બાજુ જે બદામ આકારના દર્શાવેલા છે એ અંડપિંડ છે. તો જે રીતે પુરુષના પ્રજનન તંત્રનું મુખ્ય અંગ હતું શુક્રપિંડ, એ રીતે સ્ત્રીના પ્રજનન તંત્રનું મુખ્ય અંગ છે અંડપિંડ. તો આ બંને બાજુ એ દર્શાવેલા છે એ અંડપિંડ છે. અંડપિંડનું જે કાર્ય છે અંડકોષો ઉત્પન્ન કરવા માટેનું છે. તો અંડપિંડની અંદર અંડકોષો ઉત્પન્ન થાય છે. અહીં આકૃતિની અંદર જોઈ શકાય છે કે બંને બાજુ આ રીતના અંડપિંડ આવેલા છે બદામ જેવા આકારના, અને એ અંડપિંડની અંદર ઉત્પન્ન થતા જે કોષો છે એને કહેવાય છે અંડકોષો. જે રીતે આપણે આગળ ગઈકાલે જોયું હતું કે શુક્રપિંડની અંદર શુક્રકોષો ઉત્પન્ન થતા હતા, એ જ રીતે અંડપિંડની અંદર અંડકોષો ઉત્પન્ન થાય છે. તો અહીંયા મેં દર્શાવેલા છે એ બધા અંડકોષો છે. તો આ બાજુનું અંડપિંડ છે એની અંદર ઉત્પન્ન થતા અંડકોષો. ત્યારબાદ અહીંયા આપણું જે અંડપિંડ છે એની અંદર પણ અંડકોષો ઉત્પન્ન થાય છે. તો બંને બાજુના જે બદામ આકારના બતાવેલા છે અંડપિંડ છે. અંડપિંડ છે નલિકાની અંદર ખુલે છે સામાન્ય માર્ગે. આ બાજુનું અંડપિંડ જે છે આ નલિકાની અંદર ખુલે છે, આ બાજુનું જે અંડપિંડ છે એ બાજુની નલિકામાં ખુલે છે. અને હું દર્શાવી દઉં છું, આ છે આપણું અંડપિંડ. અંડપિંડની અંદરથી જે નળી નીકળે છે એને કહેવાય છે અંડવાહિની, અથવા ઇંગ્લિશમાં તમે એને ફેલોપિયન નલિકા તરીકે ઓળખી શકો છો. તો આ બંને બાજુ તમે જોઈ શકો છો અંડવાહિની છે. તો આ બાજુથી અંડવાહિની અને આ બાજુની અંડવાહિની જે છે એક ઊંધા કે આડા આકારના કોથળી જેવા ભાગની અંદર જે ખુલે છે, એ કોથળી જેવો જે ભાગ છે એને કહેવામાં આવે છે ગર્ભાશય. ગર્ભાશય એક કોથળી જેવા આકારનું છે. ગર્ભાશય જે છે એ શરૂઆતની અંદર નાનું હોય છે, નાના એવા પપૈયા જેવું હોય છે. ધીમે ધીમે મોટું થઈને બાળકનો જે આખો ગર્ભનો વિકાસ છે એ ગર્ભાશયની અંદર થતો હોય. તો ગર્ભનો વિકાસ થયા બાદ એનું કદ છે ધીમે ધીમે વધતું જાય છે.
ગર્ભાશયની આગળનો જે સાંકડો છેડો છે, ગર્ભાશયની આગળનો જે સાંકડો છેડો છે એને કહેવાય છે ગ્રીવા. આ જે છે એ ગર્ભાશયની આગળનો ભાગ છે. તો અહીંયા આખું દર્શાવેલું છે એ છે સ્ત્રીનું પ્રજનન તંત્ર. હવે આપણે ધીરે ધીરે અંદરના અલગ અલગ ભાગો વિશે જોઈએ. તો પહેલું તે આપણે દર્શાવશું ગર્ભાશય. તો ગર્ભાશય જે છે એ ઊંધા પ્યાલા આકારનું અને કોથળી જેવો ભાગ છે. ઊંધા પ્યાલા આકારનો અને કોથળી જેવો ભાગ છે. તો આપણે ગર્ભાશયને વિશે લખશું કે ગર્ભાશય કોથળી જેવા ભાગ છે. ગર્ભાશયની બંને બાજુ નલિકામય રચના આવેલી છે, જેને અંડવાહિની અથવા ફેલોપિયન નલિકા તરીકે ઓળખાય છે. ગર્ભાશયનું જે કાર્ય છે ગર્ભનો વિકાસ, ગર્ભનો જે વિકાસ છે ગર્ભનું સ્થાપન તથા ગર્ભનો વિકાસ કરવા માટેનું જે કાર્ય છે એ ગર્ભાશયની અંદર થાય છે. 9 મહિના સુધી બાળક જે છે આ ગર્ભાશયની અંદર વિકાસ પામતું હોય સતત. એટલે ગર્ભાશયનું કાર્ય ગર્ભનો વિકાસ તથા ગર્ભનું સ્થાપન કરવાનું છે. ત્યારબાદ છે અંડવાહિની. તો અંડવાહિની જે છે બંને બાજુના છેડે આવેલી છે. અંડવાહિની જે છે અંડપિંડ સાથે જોડાયેલી હોય છે. તો ગર્ભાશય તથા અંડપિંડ સાથે જોડાયેલી નળી જેવી રચનાને અંડવાહિની કહે છે. અંડવાહિનીનું કાર્ય અંડપિંડની અંદર ઉત્પન્ન થતા અંડકોષોને બહાર લાવવા માટેનું છે.
ત્યારબાદ જોઈ શકો છો બંને બાજુ સ્ત્રીના પ્રજનન તંત્રનું જે મુખ્ય અંગ છે આ જે બદામ આકારના દર્શાવેલા છે અંડપિંડ, એટલે સ્ત્રીના પ્રજનન તંત્રનું મુખ્ય અંગ છે અંડપિંડ. તો અંડપિંડ વિશે જોઈએ. એમાં લખી શકાય કે સ્ત્રીના પ્રજનન તંત્રનું મુખ્ય અંગ અંડપિંડ છે જે બદામ આકારના હોય છે, જેનું કાર્ય અંડકોષો ઉત્પન્ન કરવા માટેનું છે. તો આકૃતિની અંદર જોઈ શકાય છે કે અંડપિંડની અંદરથી અંડકોષો જે છે ઉત્પન્ન થયેલા અંડકોષો જે છે એ અંડવાહિની દ્વારા ધીમે ધીમે ગર્ભાશયની અંદર આગળ વધે છે. તો આ બાજુથી પણ ઉત્પન્ન થયેલા જે અંડકોષો છે એ અંડવાહિની દ્વારા ધીમે ધીમે ગર્ભાશય તરફ આગળ વધે છે. તો ગર્ભાશયની અંદર બધા અંડકોષો અહીંયા આવેલા છે. હવે જ્યારે સ્ત્રી અને પુરુષ વચ્ચે પ્રજનનની ઘટના બને છે ત્યારે આ જે ગર્ભદ્વાર દ્વારા શુક્રકોષો જે છે એ ગર્ભાશયની અંદર દાખલ થાય છે અને ગર્ભાશયની અંદર અંડકોષો અને શુક્રકોષોનું જ્યારે મિલન થાય ત્યારે બંને વચ્ચે બને છે ફલનની ઘટના. તો આની અંદર તમે જોઈ શકો છો આ જે આગળનો સાંકડો ટૂંકો માર્ગ છે એને કહેવાય છે ગ્રીવા. આગળનો આ જે માર્ગ છે એને કહેવાય છે યોનિ માર્ગ. અને ગર્ભદ્વાર અથવા ને તમે કહી શકો છો યોનિ દ્વાર. તો યોનિ દ્વાર દ્વારા શુક્રકોષો જે છે સ્ત્રીના ગર્ભાશયની અંદર એટલે કે યોનિ માર્ગ દ્વારા ધીમે ધીમે દાખલ થાય છે. અંડકોષો અને શુક્રકોષોનું મિલન થાય ત્યારે તે પરિપક્વ બનવા માટે ફરીથી પાછો અંડવાહિનીની અંદર જતો રહે છે. મિલન થયેલો જે ફલનનો જે કોષ છે તે ત્યારબાદ ગર્ભનું જે સ્થાપનની જે શરૂઆત છે શરૂઆતની અંદર અંડવાહિનીમાં થાય છે અને ગર્ભનું સ્થાપન થયા પછીનો જે ગર્ભનો વિકાસ અને એનો જે પરિપૂર્ણ થવાની જે ઘટના છે એ બધું સ્ત્રીના ગર્ભાશયની અંદર થતું હોય છે. તો આગળ આપણે જોઈશું અંડપિંડ જોઈ લીધું પછી ગર્ભાશયનો જે નીચેનો જે સાંકડો માર્ગ છે એને કહેવાય છે ગ્રીવા. ગ્રીવા આગળ જતા યોનિ માર્ગની અંદર ખુલે છે. આપણે લખી શકીએ કે ગર્ભાશયની આગળના સાંકડા ટૂંકા માર્ગને ગ્રીવા કહે છે. ગ્રીવા આગળ જતા યોનિ માર્ગમાં ખુલે છે. આ જે યોનિ માર્ગની જે પહોળાઈ છે યોનિ માર્ગ અહીંયા દેખાય છે એકદમ નાનું, પણ એની જે પહોળાઈ છે શિશ્નની જાડાઈથી તે બાળકનું જે માથું હોય એની પહોળાઈ સુધીનો જે યોનિ માર્ગ છે એ એકદમ લાંબો થઈ શકે છે. એટલે યોનિ માર્ગ જે છે આગળ જતા યોનિ દ્વારની અંદર ખુલે છે. એટલે છેલ્લે આપણે લખશું યોનિ માર્ગ આગળ જતા યોનિ દ્વારમાં ખુલે છે. તો આજે આપણે આખું દર્શાવેલું છે સ્ત્રીનું પ્રજનન તંત્ર છે. ફરીથી એક વખત જોઈ લો કે સ્ત્રીના પ્રજનન તંત્રનું મુખ્ય અંગ છે અંડપિંડ. અંડપિંડ જે છે અંડપિંડનું સ્થાન આવેલું છે ઉદર ગુહાના પોલાણમાં. સ્ત્રીનો જે ઉદર ગુહા એટલે કે આ પેટની નીચેનો જે ભાગ છે એની અંદરના પોલાણની અંદર આ બદામ જેવા આકારના અંડપિંડ રહેલા છે. અંડપિંડની આગળનો જે ભાગ નીકળે છે એને કહેવાય છે અંડવાહિની અથવા તો ફેલોપિયન નલિકા. તો અંડપિંડની આગળના જે આ નળી જેવો ભાગ છે એને કહેવાય છે ફેલોપિયન નલિકા અથવા તો અંડવાહિની. અંડવાહિની ધીમે ધીમે આગળ જતા ઊંધા પ્યાલા આકારના કોથળી જેવા માર્ગની અંદર ખુલે છે જેને આપણે કહીએ છીએ ગર્ભાશય.
ગર્ભાશયની આગળનો સાંકડો ટૂંકો માર્ગ હોય જે ગ્રીવા તરીકે ઓળખાય છે. ગ્રીવાથી આગળનો જે ભાગ છે યોનિ માર્ગ તરીકે ઓળખાય છે અને યોનિ માર્ગનો બહારનો જે છેડો છે ને ગર્ભદ્વાર અથવા તો યોનિદ્વાર તરીકે આપણે ઓળખીએ છીએ. તો આ આખું હતું સ્ત્રીનું પ્રજનન તંત્ર.